હેલો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? બિન સચિવાલયની પરીક્ષા નજીકમાં આવી રહી છે, તો મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર મોસ્ટ આઈએમપી કહી શકાય તેવા ટુ ધ પોઈન્ટ કહી શકાય તેવા બંધારણના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનનો આપણે અભ્યાસ કરીશું. તો આપણે સૌપ્રથમ જોઈએ ક્વેશ્ચન 1, તો કે ભારતની બંધારણ સભા કઈ યોજના નીચે ઘડવામાં આવી હતી? તો મિત્રો ભારતની બંધારણ સભા છે તે કેબિનેટ મિશન યોજના નીચે ઘડવામાં આવી હતી. કઈ? કેબિનેટ મિશન યોજના વિશે. તથા મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ગુજરાત જીકે ગુરુને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો તથા બાજુના બેલ આઇકોન પર ક્લિક કરી દો, જેથી કરીને નવા વિડીયો તમને ઝડપથી મળતા રહે. તથા વિડીયો શરૂ કરતાં પહેલાં લાઇક કરી દો, તમારા મિત્રો જોડે શેર કરી દો. તમારા કોઈ ડાઉટ હોય તો કોમેન્ટની અંદર જરૂર તમે બતાવી શકો છો. તો આપણે હવે જોઈએ ક્વેશ્ચન નંબર 2, કે બંધારણ સભા ઘડવાની શરૂઆત ક્યારે થઈ? તો મિત્રો 9 ડિસેમ્બર 1946ના રોજ આપણી બંધારણ સભાની પ્રથમ મિટિંગ યોજાઈ હતી અને ત્યારે બંધારણ સભા ઘડવાની શરૂઆત થઈ. ત્યારબાદ ક્વેશ્ચન 3, કે બંધારણ સભાના પ્રમુખ કોણ હતા? તો મિત્રો બંધારણ સભાના પ્રમુખ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અને જો એમ પૂછે કે બંધારણ સભાના પ્રથમ કાર્યકારી અધ્યક્ષ કોણ હતા, તો તે તમારે કોમેન્ટની અંદર જરૂર બતાવવાનું છે મિત્રો. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 4, કે બંધારણની ડ્રાફ્ટિંગ સમિતિના સભ્ય કોણ હતા? તો મિત્રો ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન હતા ડૉક્ટર આંબેડકર સાહેબ. ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ છે તે ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન હતા. ત્યારબાદ ક્વેશ્ચન 5, બંધારણ ઘડવાનું કાર્ય ક્યારે પૂર્ણ થયું? તો મિત્રો 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ ઘડવાનું કાર્ય પૂરું થયું અને ત્યારે આપણું બંધારણ સ્વીકારવામાં આવ્યું. તેથી તેને 26 નવેમ્બરે કાયદા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન 6, બંધારણ પૂરું કરતાં કેટલો સમય લાગ્યો? તો મિત્રો બંધારણ બનાવતા ભારત દેશના બંધારણવિદોને 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેટલા બંધારણ બનાવતા લાગ્યા સમય. ત્યારબાદ બંધારણની અંદર ટોટલ કેટલી કલમો છે? તો મિત્રો બંધારણની અંદર ટોટલ 395 કલમો છે. કેટલી? ટોટલ 395 કલમો છે. અને એમ પૂછે કે બંધારણની અંદર ટોટલ કેટલા પરિશિષ્ટો છે? તો ટોટલ 12 પરિશિષ્ટો છે. ઓકે. ત્યારબાદ આપણે જોઈએ ક્વેશ્ચન 9, તો કે બંધારણ વિશે સૌપ્રથમ વિચાર કોને આવ્યો? તો મિત્રો બંધારણ વિશે સૌપ્રથમ વિચાર આવ્યો છે માનવેન્દ્રનાથ રોય, જેને એમ.એન. રોય પણ કહેવામાં આવે છે. એન નહીં આવે પણ ત્યાં એમ આવશે, માનવેન્દ્રનાથ રોય, એમ.એન. રોય. ઓકે. ત્યારબાદ ક્વેશ્ચન 10, ભારતના બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું છે મિત્રો? તો ભારતના બંધારણનું આમુખ છે તે આપણા જવાહરલાલ નહેરુ દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. અને તે સૌ પ્રથમ 13 ડિસેમ્બર 1946ના રોજ આપણી બંધારણ સભા છે તેની અંદર પસાર કરવામાં આવ્યું હતું અને 22 જાન્યુઆરી 1947ના રોજ બંધારણ સભા દ્વારા તેનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. ઓકે. ત્યારબાદ આપણે જોઈએ ક્વેશ્ચન 11, ભારતના બંધારણમાં મૂળભૂત અધિકારો કેટલા છે? તો મિત્રો ભારતના બંધારણની અંદર ટોટલ 6 મૂળભૂત અધિકારો છે. પહેલાં 7 હતા, તેમાંથી સંપત્તિનો અધિકાર છે તેને નાબૂદ કરવામાં આવ્યો છે અને તેને કલમ નંબર 300A ની અંદર કાયદાકીય માન્યતા આપવામાં આવી છે. ત્યારબાદ છે ક્વેશ્ચન 12, કે આમુખનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? તો મિત્રો ભારતનું જે આમુખ છે બંધારણનું તે અમેરિકા એટલે કે યુએસએના બંધારણમાંથી લેવામાં આવ્યું છે. ત્યારબાદ એમ પૂછે કે નીતિ નિર્દેશક સિદ્ધાંતોનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? તો મિત્રો રાજ્યનીતિના નિર્દેશક તત્વો ભાગ 4, કેટલામો? ભાગ 4, અનુચ્છેદ 36-51. તો તે મિત્રો રાજ્યનીતિના નિર્દેશક તત્વો છે તે આયર્લેન્ડના બંધારણમાંથી લેવામાં આવ્યા છે. ઓકે. ત્યારબાદ ક્વેશ્ચન 14, રાષ્ટ્રપતિ છે તે કઈ કલમ હેઠળ કટોકટી જાહેર કરી શકે? તો મિત્રો રાષ્ટ્રપતિ 312 મુજબ રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી શકે છે. ટોટલ 3 પ્રકારની કટોકટી છે, તો આપણે જોઈ લઈએ 3. રાષ્ટ્રપતિ શાસનની છે તે 356 મુજબ લગાવી શકે છે. અને રાષ્ટ્રપતિ કઈ કલમ નીચે રાજ્યમાં સરકાર બરતરફ કરી શકે છે? તો પણ તે પણ 356 છે. ત્યારબાદ છે માર્ગદર્શક સિદ્ધાંતો બંધારણના કયા ભાગમાં લેવામાં આવે છે? તો આપણે આગળ જોઈ ગયા છે કે બંધારણના પાઠ 4ની અંદર. ઓકે. ત્યારબાદ બંધારણના મૂળભૂત અધિકારોના કેટલામો ભાગ છે? તો મિત્રો 3જો ભાગ છે તે આપણા મૂળભૂત અધિકારોનો ભાગ છે. મિત્રો તમારે આપણા ટોટલ કેટલા મૂળભૂત અધિકારો છે તે તમારે કોમેન્ટમાં લખવાના છે અને આપણા જે મૂળભૂત અધિકારો છે તેના પણ તમારે તેમના નામ લખવાના છે. કોમેન્ટની અંદર તમારે એ લખવાનું છે, તેનો અનુચ્છેદ અને તેના નામ તમારે કોમેન્ટની અંદર જરૂર લખવાના છે મિત્રો.
ત્યારબાદ મૂળભૂત અધિકારો છે તે કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા હતા? તો મિત્રો યુએસ એટલે કે અમેરિકાના બંધારણમાંથી મૂળભૂત અધિકારો છે તે આપણા ભારત દેશના બંધારણમાં લેવામાં આવ્યા હતા. ત્યારબાદ ક્વેશ્ચન 20, કટોકટીમાં મૂળભૂત અધિકાર કઈ કલમ નીચે મોકૂફ રાખી શકાય છે? તો મિત્રો કલમ નંબર 359 એ મુજબ મૂળભૂત અધિકારો છે તેને મોકૂફ રાખવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન 21, મૂળભૂત ફરજોનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલો છે? તો મિત્રો આપણા ભારત દેશની અંદર 51A ભાગ 4A અને 51A ની અંદર મૂળભૂત ફરજો છે. ટોટલ કેટલી? 11 મૂળભૂત ફરજો છે. તો તે રશિયાના બંધારણમાંથી મૂળભૂત ફરજો લેવામાં આવી છે. અને 86મા બંધારણીય સુધારા 2002 મુજબ તેની અંદર 11મી મૂળભૂત ફરજ જોડવામાં આવી, શિક્ષણની. કેટલી? આપણે જે બાળકો છે તેને શિક્ષણ આપવાની પણ મૂળભૂત ફરજ છે તે એડ કરવામાં આવી છે. ત્યારબાદ આપણે જોઈએ ક્વેશ્ચન 22, નાણાકીય કટોકટી કઈ કલમ નીચે દાખલ કરી શકાય છે મિત્રો? તો નાણાકીય કટોકટી છે તે 360 મુજબ દાખલ કરી શકાય છે. ભારતમાં અત્યાર સુધી ક્યારેય નાણાકીય કટોકટી છે તે દાખલ કરવામાં આવી નથી. ત્યારબાદ ભારતીય લોકસભાની અંદર કુલ કેટલી બેઠકો છે? તો મિત્રો ટોટલ 545 બેઠકો છે. તેમાં 2 છે તે લોકસભાની અંદર રાષ્ટ્રપતિ દ્વારા એંગ્લો ઇન્ડિયન સભ્યની નિમણૂક કરવામાં આવે છે. એટલે કે ટોટલ 543 છે તે ચૂંટાયેલા અને 2 છે તે નિમણૂક કરેલા. એટલે કે ટોટલ 545 બેઠકો છે તે આપણા લોકસભાની અંદર ટોટલ બેઠકો છે. ત્યારબાદ આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 25, તો રાષ્ટ્રપતિ દ્વારા નિમાતા 2 સભ્યો કઈ જાતિના હોય છે? તો મિત્રો 2 સભ્યો હોય છે તે એંગ્લો ઇન્ડિયન જાતિના હોય છે. ક્યાં? એંગ્લો ઇન્ડિયન જાતિના સભ્યો હોય છે. ત્યારબાદ મિત્રો એક આવનારી જે બિન સચિવાલય પરીક્ષા છે તેમના માટે પણ એક ઇમ્પોર્ટન્ટ એનાઉન્સમેન્ટ છે. મિત્રો જો તમે તૈયારી કરતા હોય બિન સચિવાલયની અથવા ગુજરાત સરકારની કોઈ પણ, તો unacadmy એપ્લિકેશન છે તે આપણા ગુજરાતમાં પણ આવી ગઈ છે. તો unacadmy એપ્લિકેશનની અંદર તમારે હાલમાં 1400 રૂપિયા 1 મહિનાની ફી છે, પરંતુ અત્યારે હાલની અંદર વેલકમ ઓફર ચાલી રહી છે. તો તેની અંદર તમે આપણી યુટ્યુબ ચેનલ છે ગુજરાત જીકે ગુરુ, આ સ્પેસ નાખ્યા વગર રેફરલ કોડ તમે યુઝ કરશો તો 1 મહિના માટે તમને 249 રૂપિયાની અંદર ઓનલાઈન 30 જેટલા શિક્ષકો લાઈવ 1 કલાકના લાઈવ લેક્ચર તમે ઘેર બેઠા નિહાળી શકશો. ઓનલી 249ની અંદર ગુજરાત સરકારની તમામ ભરતી ઓનલી 249ની અંદર. તો મિત્રો જોઈન જરૂર કરજો અને આપણો રેફરલ કોડ ગુજરાત જીકે ગુરુ જરૂર યુઝ કરજો. ત્યારબાદ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 26, સંસદના ઉપલા ગૃહને શું કહેવામાં છે? તો મિત્રો ઉપલું ગૃહ હોય છે તેને રાજ્યસભા કહેવામાં છે અને નીચલું ગૃહ હોય છે તેને લોકસભા કહેવામાં છે. ઉપલા ગૃહને રાજ્યસભા, નીચલા ગૃહને લોકસભા. અને ક્વેશ્ચન નંબર 28, રાજ્યસભાની અંદર કેટલા સભ્યોની બનેલી હોય છે? તો મિત્રો ટોટલ 250 સભ્યોની રાજ્યસભા છે તે બનેલી હોય છે. કેટલા? 250 સભ્યો. ત્યારબાદ ક્વેશ્ચન 29, રાજ્યસભાના સભ્યની મુદત કેટલી હોય છે? તો મિત્રો રાજ્યસભાના સભ્યો હોય છે તેમની મુદત 6 વર્ષની હોય છે. કેટલી? 6 વર્ષની. ત્યારબાદ ક્વેશ્ચન 30, રાજ્યસભામાં કેટલા સભ્યો કેટલા વર્ષે નિવૃત્ત થાય છે? તો મિત્રો દર 2 વર્ષે 1/3 સભ્યો હોય છે તે દર વર્ષે નિવૃત્ત થાય છે. ત્યારબાદ આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 31 કે લોકસભાની બેઠક માટે કુલ સભ્યના કેટલા સભ્યો માટે કોરમ માટે હાજર હોવા જોઈએ? મતલબ કે કોરમ માટે કેટલા સભ્યો હાજર હોવા જોઈએ? તો મિત્રો જેટલી સીટ હોય છે તેના 1/10 સભ્યો છે તે મિનિમમ હાજર હોવા જોઈએ. ત્યારબાદ ક્વેશ્ચન 32, લોકસભાના સમિતિના સભ્યોની નિમણૂક કોણ કરે છે? તો મિત્રો લોકસભાના સમિતિના સભ્યોની નિમણૂક કરે છે સ્પીકર હોય છે તે લોકસભાના સમિતિની નિમણૂક કરે છે. ત્યારબાદ છે ક્વેશ્ચન 34 કે રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો સાવ ઇઝી ક્વેશ્ચન છે મિત્રો. રાજ્યપાલની નિમણૂક કરે છે રાષ્ટ્રપતિ. હાલમાં આપણા ગુજરાતના રાજ્યપાલ કોણ છે તે તમારે કોમેન્ટની અંદર જરૂર બતાવવાનું છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 35, રાજ્યપાલની નિમણૂક કેટલા વર્ષ માટે કરવામાં આવે છે? તો મિત્રો રાજ્યપાલની નિમણૂક છે તે 5 વર્ષ માટે કરવામાં આવે છે. અને ક્વેશ્ચન 36 કે રાજ્યપાલ બનવા માટે મિનિમમ ઉંમર કેટલી હોવી જોઈએ? તો મિનિમમ ઉંમર 35 વર્ષની હોવી જોઈએ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 37 કે નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ વિશેની કલમો બંધારણના કયા પરિશિષ્ટમાં છે? તો મિત્રો નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાની જોગવાઈ અને પરિશિષ્ટ 12માં કરવામાં આવી છે. 74મો બંધારણીય સુધારો. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 38, રાજ્યપાલને સોગંદ કોણ લેવડાવે છે? તો મિત્રો રાજ્યપાલો છે તેમને સોગંદ રાજ્યના
મુખ્ય ન્યાયમૂર્તિ હોય છે તે લેવડાવે છે। ત્યારબાદ ક્વેશ્ચન નંબર 39 કે મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો મુખ્યમંત્રીની નિમણૂક રાજ્યપાલ કરે છે। ત્યારબાદ વિધાન પરિષદ કઈ કલમ નીચે આવે છે? તો વિધાન પરિષદ છે તે કલમ 168 નીચે આવે છે। ત્યારે રાજ્યના ઉપલા ગૃહને શું કહેવામાં છે? તો રાજ્યના ઉપલા ગૃહને વિધાન પરિષદ કહેવામાં છે। શું? વિધાન પરિષદ રાજ્યના ઉપલા ગૃહને કહેવામાં આવે છે। ત્યારબાદ છે રાજ્યના નીચલા ગૃહને શું કહેવામાં છે? તો રાજ્યના નીચલા ગૃહને વિધાનસભા કહેવામાં આવે છે। ત્યારબાદ લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? તો લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી 25। રાજ્યસભાના સભ્ય બનવું હોય તો મિનિમમ 30 વર્ષ અને રાષ્ટ્રપતિ બનવું હોય તો મિનિમમ 35, રાજ્યપાલ બનવું હોય તો 25 વર્ષ। ઓકે। ત્યારબાદ ક્વેશ્ચન 46 કે બંધારણની અંદર માન્ય ભાષાઓ કેટલી છે? તો મિત્રો અનુસૂચિ 8ની અંદર ટોટલ 22 ભાષાઓને માન્ય ગણવામાં આવી છે। ત્યારબાદ બંધારણની માન્ય ભાષાઓ કઈ યાદીમાં છે? તો કે આપણે જોયું 8મી યાદીની અંદર। ત્યારબાદ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની યાદી કયા પરિશિષ્ટમાં છે? તો મિત્રો તે પ્રથમ પરિષદની અંદર છે। ત્યારબાદ ભારતના રાષ્ટ્રચિહ્નમાં અશોક ચક્રમાં કેટલા આરાઓ છે? તો મિત્રો ટોટલ 24 આરાઓ અશોક ચક્રની અંદર આવેલા છે।